Hello everyone, I welcome to the all of you in my channels. In the today's session, we are going to discuss to the second lecture on types of feathers in birds. In the previous lecture, we have already studied to the two types of feathers in birds. First one is known as a counter feathers. It is mostly occurs in the birds, and second one is known as a flight feathers. This type feathers is divided into two. First one is known as a wing flight feathers and second one is known as a tail flight feathers. Okay. So now we will start to the third types of feathers in this lecture. So third types of feathers is known as a down feathers. In these figures indicates down feathers. Now we will explain. Down feathers are small, soft, fluffy and found under the counter feathers. In these figures indicates the down feathers have calamus and next have a barbus. Means they have a calamus and rachis તો કે સ્કાફ્ટ પ્રેઝન્ટ હોય છે અને વાસનું જોવા મળતું હોય છે બાર્બસ છે તે પ્રેઝન્ટ હોય છે બટ નોટ હેવ અ બાર્બ્યુલસ ઓર હુક્સ છે તે પ્રેઝન્ટ જોવા મળે બીકોઝ કે આ ટાઈપ્સના ફેધર્સ છે તે હુક છે તે ઇન્ટરલોકિંગ થયેલા જોવા મળતા નથી મીન્સ કે હુક જ એપ્શન હોય છે ઇન્ટરલોકિંગ જોવા મળતું નથી એટલે આપણે એને શું કહે છે ડાઉન ફેધર્સ કાઉન્ટર ફેધરથી ટોટલી ઓપોઝાઇટ ફેધર્સ કોણ જોવા મળે તો કે ડાઉન ફેધર્સ છે તે They are plumeous and have many non-interlocking barbs, lacking the barbulous and hooklet seen in counter and fight feathers. આ ટાઈપ્સના ફેધર્સને આપણે શું કહીએ છીએ તો કે પ્લુમેસિયસ એવું નામ આપવામાં આવેલું છે પ્લુમેસિયસ અને પિનેસિયસ આપણે બે ટાઈપ્સના ફેધર સ્ટડી કર્યા હતા ઓકે જે ફેધર શું ધરાવે છે તો કે બાર્બ્સ અને હુકલેટ્સ પ્રેઝન્ટ્સ હોય તો એને આપણે શું કહે છે પિનેસિયસ કહે છે અને જે ફેધર્સની અંદર બાર્બ્સ એન્ડ હુકલેટ્સ એબ્સન્ટ હોય તો આપણે કેવા કહીએ છીએ તો કે પ્લુમેસિયસ ફેધર્સ કહીએ છીએ ઓકે તો ધીસ ટાઈપ ફેધર ઇઝ નોન એઝ અ પ્લુમેસિયસ ફેધર્સ આ ટાઈપ્સના ફેધર્સમાં શું જોવા મળે છે તો કે નોન ઇન્ટરલોકિંગ બાર્બ્સ છે તે જોવા મળે છે બાર્બ્સ છે તે ઇન્ટરલોક થયેલા જોવા મળતા નથી અને એબ્સન્ટ ટુ ધ બાર્બ્યુલસ એન્ડ હુકલેટ્સ ઇન કાઉન્ટર એન્ડ ફ્લાઇટ ફેધર્સની અંદર જે બાર્બ્યુલસ અને હુકલેટ જોવા મળતા એવા બાર્બ્યુલસ અને હુકલેટ અહીંયા જોવા મળતા નથી ધીસ મેક ઇટ પોસિબલ ફોર ધેમ ટુ ટ્રીપ એર in an insulting layer next to the skin protecting the bird from heat and colds. હવે આ ટાઈપ્સના જે ફેધર છે તેનું મેઇન ફંક્શન શું છે તો કે દે ટ્રેપ એર આવા ફેધર્સની અંદર શું થાય છે તો કે એર છે તે ઇઝીલી ટ્રેપ થઈ જાય છે અને ઇન્સલ્ટિંગ લેયર નેક્સ્ટ ધ સ્કિન એ ટ્રેપ થયેલી એર છે તે ક્યાં જોવા મળતી હોય છે તો કે સ્કિન પછી એક લેયર્સ આવેલું છે જેને શું નામ આપેલું છે તો કે ઇન્સલેટિંગ્સ લેયર્સ એવું નામ આપવામાં આવેલું છે જે આ ટાઈપ્સના મીન્સ કે આ ટાઈપ્સના ફેધર્સ છે તે એર ટ્રેપ કરીને ક્યાં ટ્રાન્સફર કરે છે તો કે ઇન્સર્ટિંગ લેયર્સની અંદર આ એર છે તે જોવા મળતી હોય છે નેક્સ્ટ ફંક્શન શું છે આ ફેધર્સનું તો કે તે પ્રોટેક્ટિંગ ધ બર્ડ છે તેને પ્રોટેક્ટિંગ કરવાનું કામ કરે છે કોની સામે તો કે હીટ એન્ડ કોલ્ડ એટમોસ્ફિયર છે તેની સામે ઓકે They are so efficient human use this feather for insulation to in down jackets and comforters. મીન્સ કે આ બહુ જ ઇમ્પોર્ટન્સ ફેધર્સ છે હ્યુમન બિંગ્સ પણ આ ટાઈપ્સના ફેધર્સનો યુઝ કરે છે ફોર ઇન્સ્યુલેશન્સ માટે મીન્સ કે કોઈપણ પ્રોટેક્શન મેળવવા માટે કુલ હતો તો કે હીટ એટમોસ્ફિયર સામે મીન્સ કે પોતાના જેકેટમાં ડાઉન જેકેટ્સની અંદર અથવા તો કે કમ્ફર્ટ્સની અંદર તે ટાઈપ્સનો ફેધર્સનો યુઝ થાય છે નેક્સ્ટ they are specially types of downy feathers called powder downy feathers ડાઉની ફેધર છે તે સ્પેશિયલ ટાઈપ્સમાં ડિવાઈડ થયેલું છે જેને આપણે શું આપે છે તો કે પાવડર ડાઉની ફેધર છે તે કહેવામાં આવેલું છે ઇન ધીસ ફિગર્સ ઇન્ડિકેટ્સ અ ડાઉન ફેધર્સ they have a long flexible barbus and calamus ઓકે તો કોને ડાઉની ફેધર્સ કહે તો એ એક્સપ્લેન કરીએ તો when the sheath or barbs of these feathers disintegrate they form a fine keratin powder which the bird can spread over its feather as a waterproofing agents. હવે શું થાય છે તો કે ડાઉન ફેધર છે તો ધીમે ધીમે પોતાનું શીત તો કે બાર્બ્સ છે તેને શું કરે છે તો કે ડિજનરેટ કરવાનું કામ કરે તો કે ડિસ્ટિગ્રેટ કરે છે જેના લીધે શું થાય છે તો તે એક પાવડર ફોર્મ બનાવે છે આ પાવડર ફોર્મ કેવું હોય છે તો કે એકદમ કેરાટિન પાવડર કારણ કે ફેધર છે તે શેનું બનેલું હોય છે આપણે ફર્સ્ટ ઓફ ઓલ જ વાત કરી લીધી કેરાટિન કારણ કે હ્યુમન બિંગની અંદર હેર અને નેલ જેવા કેરાટિન પ્રોટીનથી બનેલા એવી જ રીતના ફેધર્સ છે બર્ડની અંદર કેરાટિન પ્રોટીનથી જોવા મળેલું છે રેડી તો તે શું બનાવે તો કે કેરાટિન પાવડર છે તે ફોર્મ કરે છે અને જે શું કરે છે તો કે પોતાના સ્પ્રેડ ઓવર ઇટ્સ ફેધર્સ એટલે પોતાના ફેધર્સ ઉપર આખો સ્પ્રેડ કરી દે છે અને જે શું કામ કરે છે કે વોટરપ્રૂફિંગ એજન્ટ તરીકે તે કામ કરે છે
ધ પાવડર ઓલ્સો એસિસ્ટ ઇન ક્લિનિંગ એઝ ધ બર્ડ પ્રિન્સ. હવે આ પાવડરનો બીજો શું યુઝ જોવા મળે છે તો કે જ્યારે બર્ડ છે તે પ્રિનિંગ્સ કરતા હોય છે. પ્રિનિંગ પ્રોસેસ મીન્સ કે આપણે ઘણી વખત બર્ડને જોયા હોય કોઈ પણ જગ્યાએ બેઠું હોય તો ત્યાં પોતાના ફેધર્સ છે તે ક્લિનિંગ કરતા હોય છે પોતાની બીક દ્વારા. રેડી. તો જે એબડોમિન પોર્શન ઉપર ફેધર આવેલા છે તેને ક્લિનિંગ કરવાનું કામ છે ને આપણે શું કહીએ છીએ તો કે પ્રિનિંગ્સ એવું નામ આપવામાં આવેલું છે પ્રોસેસને છે. તો આ પાવડરથી તે ઇઝીલી તે ફેધર છે તેને ક્લિનિંગ કરી શકે છે. Okay, the absence of powder down in birds such as cuckoos and African greys can be a sign of disease including beaks and feather disease. હવે સમ બર્ડ છે એની અંદર આ ટાઈપ્સના પાવડર્સ છે તે એબ્સન્સ જોવા મળતા હોય છે ડાઉન ફેધર્સના. તો એ કયા બર્ડ છે તો કે કોકેટ્સ એન્ડ આફ્રિકન ગ્રેસ છે જેની અંદર આ ટાઈપ્સના પાવડર છે તે એબ્સન્સ હોય છે, જે એક પ્રકારનો ડિસીઝ છે એવી સાઇન આપે છે. કારણ કે ક્યાં ડિસીઝ જોવા મળે કાં એની બીક્સની અંદર ડિસીઝ કાં તો એના ફેધર્સની અંદર આ ટાઈપ્સનો ડિસીઝ છે તે જોવા મળતો હોય જેના રીતે પાવડર છે તે એબ્સન્સ હોય છે. Now we will study to the fourth types of the feathers. It is known as a FILOPLUMES feather. Here these figures indicate a FILOPLUMES feathers. They have a long shift okay ridges and they have a few barbs on anterior portion. Okay, now we will explain. FILOPLUMES are very fine hair-like feathers with a long shaft and only a few barbs at their tips. એના ટીપ પોર્શન ઉપર થોડાક બાર્બ્સ પ્રેઝન્ટ હોય છે. એનું શાફ્ટ છે તે એકદમ લોંગ જોવા મળતું હોય છે. કેવા હોય છે તો એકદમ હેર લાઇક છે આ ટાઈપ્સના ફેધર જોવા મળતા હોય છે. They are located along all the petraili. Although their function is not well understood, they are thought to have a sensory function, possibility adjusting the position of the flight feathers in responding to air pressures. હવે આ ફેધર છે તેનું કોઈ પર્ટિક્યુલર ફંક્શન હજી સમજવામાં આવેલું નથી એટલે આપણે એનું એક ફંક્શન કહીએ છીએ કયું જોવા મળે તો કે સેન્સર ફંક્શન જોવા મળશે. મીન્સ કે તે પોતે સેન્સેશન પ્રોવાઈડ કરે છે. કોણ તો કે ફિલોપિયન ફેધર્સ છે તે. અને જે શું કરે છે તો કે એડજસ્ટિંગ ધ પોઝિશન ઓફ ધ ફ્લાઇટ ફેધર્સ ઇન રિસ્પોન્સ ટુ એર પ્રેશર. મીન્સ કે જ્યારે તે ફ્લાય કરતા હોય ત્યારે ફ્લાઇટ ફેધર છે તેને એડજસ્ટ કરવા માટે એ પોઝિશનને એડજસ્ટ કરવા માટે જે એર પ્રેશર છે રિસ્પોન્સિબલ જોવા મળે છે આ ફેધર્સના લીધે. ઓકે, now we will start with the next step of the feathers. It is known as a semi-plumous feathers. In these figures indicates a semi-plumous feathers. They have a short calamus and rachis and barbs. Okay, now we will explain. Semi-plumous provide from aerodynamics and insulation. આ શું પ્રોવાઈડ કરે છે તો કે એરિયોડાયનેમિક્સ પ્રોવાઈડ કરે છે અને ઇન્સ્યુલેશન પ્રોવાઈડ કરવાનું કામ કરે છે. They also play a role in courtship display. They have a large rachis but loose plumoses vanish. Okay, જેની અંદર શું જોવા મળે છે તો કે તેનો રોલ શું જોયું તો કે કોર્ટશિપ ડિસ્પ્લે કરે છે. અને જે ધે હેવ અ લાર્જ રેચિસ એની અંદર રેચિસ છે તે એકદમ લાર્જ જોવા મળતું હોય છે અને વેન છે તે કેવા હોય છે તો એકદમ લૂઝ જોવા મળતા હોય છે. ઓકે, ધે મે અકર્સ અલોંગ વિથ કાઉન્ટર ફેધર ઓર ઇન સેપરેટ પેટ્રાઇલિસ. તે સ્લાઇટલી અકર્સ ટુ ધ કાઉન્ટર ફેધર્સ બટ સ્લાઇટલી સેપરેટ થયેલા કે નથી તો કે પેટ્રાઇલિસથી તે સેપરેટ થયેલા જોવા મળશે. ઇન ધીસ ફિગર્સ ઇન્ડિકેટ્સ અ સેમી-પ્લુમ્સ feathers. Okay, next we will study to the last steps of the feathers. It is known as a bristle feathers. In these figures indicates a bristle feathers. They have a long ridges, few barbs of the posterior regions and calamus. Okay, bristle feathers have a stiff ridges with only a few barbs at the base. They are usually found on the head, around the eyelids, nares and mouth. બ્રિસ્ટલ ફેધર્સ છે તે ક્યાં જોવા મળતા હોય છે તો કે એના હેડ પોર્શનની અંદર પ્રેઝન્ટ હોય છે. ફોર એક્ઝામ્પલ કહીએ તો ક્યાં સરાઉન્ડિંગ ધ આઈલિડ્સ, પછી સરાઉન્ડિંગ ધ નેરીસ એન્ડ માઉથ. આ બધાના સરાઉન્ડિંગ પોર્શન્સમાં બ્રિસ્ટલ ટાઈપ્સના ફેધર્સ છે તે પ્રેઝન્ટ હોય. તે કેવા ટાઈપ્સના હોય છે તો કે ધે હેવ અ લોંગ સ્ટીફ એક લોંગ સ્ટીફ રીચિસ છે તે પ્રેઝન્ટ હોય છે અને ફ્યુ બાર્બ્સ જોવા મળતા હોય છે એટ ધ બેઝ પોર્શન ઓફ ધ સ્ટીફના બેઝ પોર્શન ઉપર. ઓકે, ધે આર થ્રુ to have both a sensory and protective function. તેનું ફંક્શન શું છે તો કે સેન્સેશન પ્રોવાઈડ કરે છે અને પ્રોટેક્શન પ્રોવાઈડ કરે છે ને ઇન ધીસ ફિગર્સ ઇન ધ bristle feathers. ઓકે, તો now we will study to the feathers growth, but I have already studied to the types of feathers. So now we will start to the feathers growth. મીન્સ કે ફેધર્સ તે કેવી રીતના ગ્રો થાય છે. આ ટાઈપ્સ આપણે ડિફરન્ટ ટાઈપ સ્ટડી કર્યા તો આ ટાઈપ્સના ફેધર્સ છે તે ગ્રો થવાનું રીઝન શું છે
તો કેવી રીતના ડેવલપમેન્ટ જોવા મળે છે એ આપણે સ્ટડી કરીએ. તો લાઇક હેર ફેધર ડેવલપ ઇન સ્પેશિયલાઇઝ એરિયા ઇન ધ સ્કિન કોલ્ડ અ ફોલિકલ્સ. એ આ ફેધર છે તે હેરની જેવું ડેવલપમેન્ટ જોવા મળતું હોય છે. જે સ્કિન એરિયામાંથી, જે સ્પેશિયલાઇઝ સ્કિન એરિયા છે એમાંથી જો ફેધર્સ ડેવલપ થતું હોય એ એરિયાને આપણે શું કહે છે, તો કે ફોલિકલ્સ એવું નામ આપવામાં આવેલું છે. એઝ અ ન્યૂ ફેધર્સ ડેવલપ, ઇટ હેઝ એન આર્ટરી એન્ડ વેન્સ that extend up through the shaft and nourishment the feathers. જે ન્યૂ ફેધર છે તે ડેવલપ થાય છે તેને ન્યુરિશમેન્ટ આપવાનું કામ કોણ કરે છે, તો કે આર્ટરી અને વેન છે તે શું કરે છે, તો કે તેને ન્યુરિશમેન્ટ આપવાનું કામ કરે છે. ઓકે, અ ફેધર્સ એટ ધીસ સ્ટેજ ઇઝ કોલ્ડ અ બ્લડ ફેધર્સ. મીન્સ કે હજી તે મેચ્યોર ના હોય અને ડેવલપમેન્ટ જોવા મળતું હોય ફેધર્સનું, તો આ ટાઈપ્સના ફેધર્સને આપણે શું કહે છે, તો કે બ્લડ ફેધર્સ એવું નામ આપવામાં આવેલું છે. ડ્યુ ટુ ધ કલર્સ ઓફ ધ બ્લડ સપ્લાયસ. અને ફેધર્સનો કલર પણ કેવો જોવા મળે છે, બ્લડ જેવો જોવા મળે છે, કારણ કે તે બ્લડ સપ્લાય કરતું હોય છે. ધ શાફ્ટ ઓફ અ બ્લડ ફેધર્સ વિલ એપિયર ડાર્ક, વિયર્સ ધ શાફ્ટ ઓફ એન ઓલ્ડર મેચ્યોર ફેધર વિલ બી વ્હાઇટ. જ્યારે બ્લડ ફેધર હોય છે ત્યારે તેનું શાફ્ટ, તો કે રેચિસ છે તે એકદમ ડાર્ક કલરનું જોવા મળતું હોય છે. અને જેમ તે શાફ્ટ ઓલ્ડ થતું જાય છે, તો કે ફેધર છે તે મેચ્યોર બનતું જાય છે, એમ એનો કલર કેવો જોવા મળે છે, તો કે વ્હાઇટિશ જોવા મળે છે. ઓકે, અ બ્લડ ફેધર્સ હેઝ અ લાર્જર ક્વિલ્સ, મીન્સ કે કેનેમસ ને ધેન અ મેચ્યોર ફેધર્સ. અ બ્લડ ફેધર સ્ટાર્ટ આઉટ વિથ અ વેક્સી કેરાટિન સીટ ધેટ પ્રોટેક્ટ ઇટ વાઇલ ઇટ ગ્રોથ. હવે બ્લડ ફેધર્સની બીજી કેરેક્ટરિસ્ટિક શું છે, તો કે દે હેવ અ લાર્જ ક્વિલ. લાર્જ ક્વિલ આપણે કોને કહેતા હતા, તો કે એક શિફ્ટનું જ પોર્શન છે, બટ આ પોર્શન છે તે શું હોય છે, તો કે જે પાર્ટ્સ શિફ્ટનો જે પાર્ટ્સ બોડીમાં ખૂપેલો હોય એના સિવાય જે પાર્ટ્સ બોડીમાં ખૂપેલો હોય છે એને આપણે એને શું કહે છે, તો કે સ્ક્વિલ એવા કહેવામાં આવેલું છે. ઓકે, તો એ પોર્શન છે તે કેવો હોય છે, તો કે લાર્જ જોવા મળે છે. કોના કરતાં, તો કે મેચ્યોર ફેધર્સ હોય છે એના કરતાં. અને ધે હેવ સ્ટાર્ટ આઉટ, તો શું કરે છે બીજું ડેવલપ, તો કે વેક્સી કેરાટિન સીટ છે તે ડેવલપ કરે છે ફોર પ્રોટેક્શન, તો કે ઇટ્સ ગ્રોથ. ઓકે, તો વેન ધ ફેધર ઇઝ મેચ્યોર ધ બ્લડ સપ્લાય વિલ રીસેટ એન્ડ ધ વેક્સી સીટ વિલ બી રિમૂવ બાય ધ બર્ડ્સ. હવે જે ન્યૂ ફેધર ડેવલપ થયું છે એ જેમ આગળ જશે, મીન્સ કે જેમ ટાઈમ જતો જશે એમ તે ફેધર્સ છે તે મેચ્યોર બની જશે. તો મેચ્યોર ફેધર્સ બનશે ત્યારે શું થશે, તો કે બ્લડ સપ્લાય છે તે સ્ટોપ થઈ જાય છે અને જે વેક્સી સીટ ડેવલપ થતું હતું એ પણ રિમૂવ થઈ છે ઇન ધ બર્ડ્સ. Although an adult bird will typically replace all of its feathers during a molt, the loss of feathers is staged, often over several months, so the bird has enough feathers for flight and insulation. હવે શું કરે છે, તો કે બર્ડ છે તે એડલ્ટ સ્ટેજમાં આવે છે ત્યારે તે શું કરે છે, તો કે ટિપિકલી પોતાના ફેધર્સ છે તે રિપ્લેસ કરી દે છે ડ્યુરિંગ મોલ્ટ, જ્યારે તે મોલ્ટિંગ પ્રોસેસ કરતા હોય છે ત્યારે. ઓકે ને, એટલે જે મોલ્ટિંગ પ્રોસેસ કરશે ત્યારે તેના ફેધર્સ છે તે રિપ્લેસ થતા જોવા મળે છે. તો કે ફેધર્સ છે તે સ્ટ્રેગેડ મીન્સ કે તે લટકતા એના બોડી ઉપર એવું જોવા મળે છે. રેડી, ને આફ્ટર સર્વરલ મંથ, થોડાક મહિના પછી શું થાય છે, તો કે બર્ડ હેવ ઇનફ ફેધર ફોર ફ્લાઇટ એન્ડ ઇન્સ્યુલેશન. પછી તે પાછા ન્યૂ ફેધર છે તે ડેવલપ કરે છે ફોર ફ્લાઇટ એન્ડ ઇન્સ્યુલેશન છે તે. ઓકે, અ મોલ્ટ ઇઝ યુઝલી ટ્રિગર્ડ બાય ધ ચેન્જ ઇન ડે લેન્થ ઓર મે અકર્સ આફ્ટર બ્રીડિંગ. આ મોલ્ટ છે તે સમયાંતરે જોવા મળે છે. પછી જેમ મોલ્ટિંગ થતું જાય છે એમ ફેધર્સ છે તેની લેન્થ પણ ચેન્જ થતી જોવા મળે છે. અને આફ્ટર ધીસ ઓર મે અકર્સ આફ્ટર બ્રીડિંગ પછી આ ટાઈપ શું જોવા મળતું હોય છે. સમ વાઇલ્ડ બર્ડ્સ સચ ઇઝ અ ગોલ્ડ ફિનેચિસ વોમેલ ટ્વિસ અ યર ચેન્જ ફ્રોમ અ બ્રિક્સ પ્લુમેજી ડ્યુરિંગ ધ બ્રીડિંગ સિઝન ટુ અ મોર સોમ્બર પ્લુમેજ ફોર ધ રેસ્ટ ઓફ ધ યર્સ. કે સમ વાઇલ્ડ બર્ડ છે તે શું કરે છે, તો કે મોલ્ટિંગ કરે છે થોડાક ટ્વાઇસ યર્સે અને ચેન્જ ટુ ધ બ્રાઇટ પ્લુમેજીસ, મીન્સ કે તે ફેધર્સની બ્રાઇટનેસ છે તે ચેન્જીસ થતી જોવા મળે છે. પછી ડ્યુરિંગ બ્રીડિંગ સિઝન દરમિયાન પછી ધ્યેય મોર સોમ્બર પ્લમ્બીસ ફોર ધ રેસ્ટ ઓફ ધ યર, જ્યારે તે રેસ્ટ કરે છે ત્યારે તે ફેધર્સની બ્રાઇટનેસ છે તે ડલ થતી જોવા મળે છે. એટલે જ્યારે તે બ્રીડિંગ સિઝનમાં ફેધર્સ હોય છે તે એકદમ બ્રાઇટ જોવા મળતા હોય છે અને જે તે રેસ્ટ પોઝિશનમાં જાય તો ડાયરેક્ટ તે ફેધર્સ છે તે કેવા થઈ જાય, એટલે કે ડલ થતા જોવા મળે છે. ઓકે, નાવ વી વિલ સ્ટડી ટુ ધ ફેધર્સ કલર્સ. ઓકે, અત્યાર સુધી આપણે શું સ્ટડી કર્યું, તો કે ફેધર્સ ગ્રોથ, કેવી રીતના ફેધર્સ ગ્રો થાય છે. પહેલાં જે
ન્યૂ ડેવલપમેન્ટ ફેધર્સ એને આપણે કેવા કહેવાય બ્લડ ફેધર્સ એવું કહેવામાં આવેલું, કારણ કે ત્યારે આર્ટરી અને વેઇન દ્વારા તેને ન્યુરિશમેન્ટ મળે છે એટલે આપણે એને શું કહે છે બ્લડ ફેધર્સ. પછી કેવા ફેધર્સ દેવા મળે તો કે મેચ્યોર ફેધર્સ, જેમાં શું થાય છે તો કે બ્લડ સપ્લાઈંગ લોસ જોવા મળે છે, મીન્સ કે સ્ટોપ થઈ જાય છે, અને બીજું વેક્સિસિટ પણ સ્ટોપ થતું જોવા મળે છે. ઓકે, નાવ વિલ સ્ટાર્ટ વિથ ધ ફેધર્સ કલર. The feather color is determined by the presence of various pigments including melanin, carotenoids and porphyrins. Okay, તો ફેધર્સ કલર માટે રિસ્પોન્સિબલ પિગમેન્ટેડ કયા કયા જોવા મળે તો કે મેલેનિન્સ છે, કેરોટિનોઇડ્સ છે એન્ડ પોર્પાયરિન્સ છે તે જોવા મળે છે. ઓકે, તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે વાત કરીએ મેલેનિન છે તો તેનું ફંક્શન શું છે તો કે મેલેનિન આર બ્રાઉન ટુ બ્લેક પિગમેન્ટ્સ ધેટ આર ઓલ્સો ફાઉન્ડ ઇન મેમલ્સ. ઓકે, આપણા બોડીનો સ્કિન કલર, ઘણાનો બોડીનો કલર વ્હાઇટ હોય, ઘણાનો શું એકદમ બ્લેક જોવા મળતો હોય, તો આ માટે રિસ્પોન્સિબલ કોણ છે તો કે બોડી સ્કિન માટે રિસ્પોન્સિબલ મેલેનિન પિગમેન્ટ છે. જો મેલેનિન પિગમેન્ટનું કોન્સન્ટ્રેશન લાર્જ અમાઉન્ટમાં હશે તો બોડી કલર એકદમ બ્લેક જોવા મળતો હશે, એનું લેસ અમાઉન્ટમાં કોન્સન્ટ્રેશન હશે તો શું હશે તો કે વ્હાઇટ કલરની હશે. એવી જ રીતના મેલેનિન છે તે કેવું છે બ્રાઉન ઓર બ્લેક કલરનો પિગમેન્ટ છે. In addition to adding color to the feathers, the melanin also make the feather denser and more resistant to wear and breakdowns by sunlight. Okay, હવે બીજા અધર એડિશિંગ કલર્સ, કારણ કે ફેધર્સ એ એકદમ બ્યુટીફુલ એન્ડ એટ્રેક્ટિવ હોય છે. ઓકે, એટલે તો આપણને બર્ડ છે તે એકદમ એટ્રેક્ટિવ જોવા મળતું હોય છે. તો હવે ફેધર્સ છે તે અધર એડિંગ કલર કરે છે, અને મેલેનિન છે તે શું કરે છે તો કે ફેધર છે તે એકદમ ડેન્સ કરવાનું કામ કરે છે અને મોર રેઝિસ્ટ હોય છે કોની સામે તો કે વિયર્સ એન્ડ બ્રેકડાઉન ઓફ ધ સનલાઇટ્સ અને વિયર્સ પવનો સામે તે એકદમ રેઝિસ્ટ જોવા મળતું હોય છે. હવે કેરોટિનોઇડ્સ એનું ફંક્શન શું છે તો કેરોટિનોઇડ્સ આર જનરલી યલો, ઓરેન્જ ઓર રેડ ઇન કલર્સ. કેરોટિનોઇડ્સ પિગમેન્ટ છે તે કેવો કલર ઇન્ડિકેટ્સ કરે છે તો કે યલો, ઓરેન્જ ઓર રેડ કલર છે તે. They are synthesized in plant and absorbed by the bird's digestive system and then taken up by the cells of the follicles as the feathers is developing. ઓકે, હવે આ કેરોટિનેડ એનું ફંક્શન તો આપણે કલર તો કીધું કે યલો, ઓરેન્જ અને રેડ કલર્સનું જોવા મળે કેરોટિનેડ પિગમેન્ટ છે તે. એનું ફંક્શન શું છે તો કે આ ટાઈપ્સનું પિગમેન્ટ કેની અંદર સિન્થેસાઇઝ થયેલું જોવા મળે છે તો કે ઇન પ્લાન્ટ છે એની અંદર. બર્ડની અંદર એનું ફંક્શન શું છે તો કે ડાયજેસ્ટિવ સિસ્ટમમાંથી તે શું કરે છે તો કે કેરોટિનેટેડ છે તેને એબ્ઝોર્બ કરવાનું કામ કરે છે. તે શું કરે તો કે એબ્ઝોર્બ કરવાનું કામ કરે છે, અને જે શું કરે છે તો ટેક અપ બાય ધ સેલ્સ ઓફ ધ ફોલિકલ્સ એઝ ધ ફેધર ઇઝ ડેવલપિંગ. મીન્સ કે ડાયજેસ્ટિવ સિસ્ટમમાંથી કેરોટિનેટ છે તે ન્યુટ્રિશન છે તે એબ્ઝોર્બ કરે છે, અને એ ન્યુટ્રિશન કોને આપે છે તો કે ફોલિકલના જે સેલ્સ છે તેને આપે છે, જેથી ફોલિકલ્સ છે તે ઇઝીલી વેરી વેલ ડેવલપ ફેધર છે તે કરી શકે. ઓકે, નેન પોર્પાયરિન્સની વાત કરીએ તો પોર્પાયરિન વેન ધ ફેધર્સ ઇઝ મેચ્યોર ધ બ્લડ સપ્લાય વિલ recede, the vexicit will be removed by the birds. So are red and green pigments that are produced by cells in feather follicles. Okay, પોર્પાયરિન છે તે ક્યાં જોવા મળતો કે મેચ્યોર ફેધર્સ હોય છે એની અંદર પોર્પાયરિન પિગમેન્ટ્સ ઇઝ પ્રેઝન્ટ હોય છે, જે શું કરે તો કે બ્લડ સપ્લાઈંગ છે તેને સ્ટોપ કરે છે અને વેક્સિસિટ છે તેને રિમૂવ કરવાનું કામ કરે છે. પછી તે આ રિમૂવ થઈ જાય એટલે મેચ્યોર ફેધર છે તે કેવું જોવા મળે છે તે વ્હાઇટ કલરનું થઈ જાય છે, પરંતુ તેનો ફોલિકલ રીઝન છે કેવો જોવા મળે તો કે રેડ એન્ડ ગ્રીન પિગમેન્ટ્સનો જોવા મળે છે, અને તે પ્રોડ્યુસ અ બાય સેલ્સ ઇન ફેધર ફોલિકલ્સ. અને આ પોર્પાયરિન છે શું પ્રોડ્યુસ કરે છે તો કે રેડ એન્ડ ગ્રીન સેલ્સ ઓફ ધ ફોલિકલ્સ. ઓકે, the next time you look at a bird you will be able to better understand how its feather protect it and make it possible for the bird to fly. ઓકે, તમે હવે જો બર્ડ્સને જોશો તો તમે તેને ઇઝીલી અન્ડરસ્ટેન્ડ કરી શકશો, બિકોઝ કે તમે યુ હેવ ઓલરેડી સ્ટડીડ ધ ટાઈપ્સ ઓફ ફેધર્સ છે તમે સ્ટડી કર્યા ટાઈપ્સ, તો તે ફેધર છે તે કેવી રીતના પ્રોટેક્શન કરે છે અને કેવી રીતના બર્ડ છે તે ઇઝીલી ફ્લાય કરી શકે છે. ઓકે, ડાઉન ટુ ધ માઇક્રોસ્કોપિક લેવલ યુ કેન એપ્રિસિએટ ધ કોમ્પ્લેક્સિટી એન્ડ સ્પેશિયલાઇઝેશન ધેટ મેક બર્ડ્સ સચ એ યુનિક પાર્ટ્સ ઓફ ધ એનિમલ કિંગડમ. એનિમલ કિંગડમનો એક યુનિક પાર્ટ છે જે બર્ડ્સની અંદર એક કોમ્પ્લેક્સિટી છે પણ એક સ્પેશિયલાઇઝ પોર્શન છે તે જોવા મળે છે. તમે જો આ બર્ડ્સ વિશે સ્ટડી કરો તો વેરી વેલ ઇન્ટરેસ્ટિંગ પોર્શન એટલે કે ઇન્ટરેસ્ટિંગ પાર્ટ્સ છે બર્ડ્સનો છે તે. ઓકે, થેન્ક યુ.